પાણી નહીં લાગે. અરે વોટરપ્રૂફ છે ભાઈ, આમાં પાણી નહીં લાગે, વોટરપ્રૂફ છે. શું કરવાના ભાઈ, દરવાજા ચોકઅપ છે. હા, સ્કૂલના છોકરા મૂકવા ચાલ્યા. હા આટલું બધું પાણી ઉઠનારો ચા પીવા અમે જઈએ. હા ઉઠના દરવાજા આવ્યો. હલો ચાલો કઈ સારું પાણી માટે. અરે ટર્ન લાગી જ ટર્ન લાગવાનો એટલે આમ યુટર્ન મારવો, આપણે યુટર્ન મારવો. રાજી ટર્ન લાગી જાય ને આમાંથી અંબે જવાય. આમ કાઢવાનો એમ કે બાજુમાંથી કાઢો ને આમ નહીં છે. આમની છે એન્જિનમાં પાણી આવે. આ કોણ છે બસ વાળો ભાઈ પણ દાદી ટર્ન મારો ને આર્ટિકા ને. ઓય વોચમેન, ઓય વોચમેન, ઓય તું ઘરે જા પગાર વગરના. અહીંયાથી ગેપ છે ને કે હિલ છે? ગાડી ચાલો જોયા એવું હોય તો બાઈક વાળો નીકળે છે. ઓય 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 ત્યાં ગેપ નહીં જોજે. એક બાજુ ડિવાઇડર છે, બાઈક જેટલું જ છે ત્યાં. હા બે મને એવું કઈ આઈડિયા હતી. હા બાઈક જેટલું જ છે. ક્યારનું લાઈવ ચાલુ છે ભાઈ આપણું. અરે વાલીઓને જોઈ તો ખબર પડે ને, ફેસબુક પર બહુ વાલી છે આપણા. હેલો અરે આ ક્યારનો તમને ફોન કરું છું. ભુજના દરવાજા પાણી વધારે છે. હા રજા રાખજો. આપણે હાથે જ છે મેં વિપુલ વિકીભાઈ. આપણે ઉડના ટોન રસ્તા બી જામ છે, પેલું સાગર રસાવાળા પાસે બી જામ અને કે ઉડના દરવાજા આખું ચોકઅપ છે. પટેલ નથી.